તો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી સિલાઈ સખી ચેનલમાં। અને મોસ્ટલી બ્લાઉઝ સિવાઈ ગયા પછી એનું ફિટિંગ કરવામાં ઘણાને પ્રોબ્લેમ આવે છે। ઘણીવાર એક સાઈડ વધારે સિલાઈ લાગી જાય છે, એક સાઈડ ઓછી સિલાઈ લાગી જાય છે। તો એ પ્રોબ્લેમ કેવી રીતના સોલ્વ કરવાનો ફ્રેન્ડ્સ? મોસ્ટલી છાતીમાં માર્કિંગ કરતી વખતે કાંઈ પ્રોબ્લેમ નથી આવતો, મેઇન પ્રોબ્લેમ કમરમાં માર્કિંગ કરતી વખતે આવે છે। તો અત્યારે આપણે જે બ્લાઉઝ લીધું છે એનું આપણે પહેલાં માપ જોઈ લઈએ। સ્લીવ્સ છે 14.5 ઇંચ, તો સ્લીવ્સ આપણી 14.5 ઇંચ ફિક્સ છે। માપના બ્લાઉઝ પરથી બ્લાઉઝ સીવેલું છે એટલે 14.5 ઇંચની સ્લીવ્સ છે, તો 14.5 ઇંચના અડધા 7.25 ઇંચ થશે। તો 7.25 પર આપણે માર્કિંગ કરી લઈએ। તો આ 7.25 ઇંચ પર એક માર્કિંગ કરી લીધું છે, આ તમે જોઈ શકો છો। એના પછી છાતી છે 37 ઇંચ, તો 37નો ચોથો ભાગ કરવાનો છે એટલે 9.25 ઇંચ થશે। તો 9.25 ઇંચ પર અહીંયા આપણે મેજર ટેપ મૂકી દીધી અને કપડું જરા પણ ખેંચવાનું નથી, ફક્ત આમ જ સીધું રાખવાનું છે। 9.25 ઇંચ અહીંયા આવશે ફ્રેન્ડ્સ। આ 9.25 ઉપર એક માર્કિંગ થઈ ગઈ। આ તો નોર્મલ માર્કિંગ છે, મેઇન કમરમાં પ્રોબ્લેમ થાય છે તો આપણી કમર 34 ઇંચ છે। તો આપણે આખું બ્લાઉઝ છે એ પૂરું માપી લેશું। તો જે આઈનો જે ભાગ હોય છે એ છોડીને આપણે માપવાનો છે। તો અહીંયાથી પહેલાં માપીએ, આવી રીતના પકડીને માપવાનું છે। આપણને 34.5 ઇંચ કમર જોઈએ છે। હવે આ કેટલી કમર છે? 39 ઇંચ છે, આપણને 34.5 ઇંચ જોઈએ છે। તો આ જેટલા ઉપરના આંકડા વધે છે એટલા આપણે માઇનસ કરવાના છે। તો 1, 2, 3, 4 અને 4.5 ઇંચ, તો 4.5 ઇંચ એક્સ્ટ્રા છે। તો 4.5 ઇંચને આપણે ડિવાઈડ કરી લેશું 4 વડે। તો એકની માથે એક દોરું આવશે, તો 1 ઇંચની માથે આપણે એક દોરો આપણે લઈ લેશું। તો ફ્રેન્ડ્સ, આ માર્કિંગ થઈ ગઈ છે। એવી રીતના જ બેઉ સાઈડ પર આપણે માર્કિંગ કરવાની છે। હવે આપણે સિલાઈ મારી લઈએ પહેલાં, પછી છેલ્લે એકના સિલાઈ મારીને આપણે ચેક કરશું કે કમર અને બધું મેજરમેન્ટ બરાબર આવ્યું છે કે નહીં। અને હંમેશા બ્લાઉઝ સીવીએ એટલે સિલાઈ સીધી જ આવી જોઈએ। તમે જોઈ શકો છો એકદમ સીધી સિલાઈ આવી છે। આપણે 3 સિલાઈ મારશું એટલે ક્યારેક લૂઝ ટાઈટ કરવું હોય તો કસ્ટમરને વાંધો ના આવે। તો એક સાઈડ આપણી સિલાઈ મરાઈને રેડી થઈ ગઈ છે। હવે બીજી સાઈડ આપણે સેમ ટુ સેમ રીતના જ માર્કિંગ કરવાનું છે। તો આ બ્લાઉઝ સીધું રાખી અને આપણે 9 ઇંચ પર માર્કિંગ કરવાનું છે। જરા પણ ખેંચવાનું નથી। 9ની માથે એક દોરો, આપણે 9ની માથે 5 ઇંચ। એના પછી સ્લીવ્સ છે 14.5ના અડધા થશે 7.25ની એક માર્કિંગ અહીંયા આપણે કરી લીધી। એના પછી આપણે કમર માપેલી જ હતી તો આપણે એકની માથે એક દોરો કરવાનો છે। એકની માથે એક દોરો થઈ ગયો ફ્રેન્ડ્સ। હવે આપણે પાછી આને પણ સીવી લઈએ સીધું। મેઇન તકલીફ કમરની માર્કિંગમાં અને સિલાઈમાં થાય છે। હંમેશા બ્લાઉઝ સીવતી વખતે આ જે ભાગની સિલાઈ છે હંમેશા સીધી જ આવી જોઈએ। આવી રીતે જ આપણે આ સાઈડમાં પણ 3 સિલાઈ મારી લેવાની છે। છેલ્લે દોરા કટ કરી લઈશું આપણે। આ તમે જોઈ શકો છો એકદમ સીધી સિલાઈ આવી છે। આપણે આ બ્લાઉઝ સીવ્યું છે આજે એનું। હવે જે દોરા છે ફિનિશિંગ માટે
માપી લેવાના છે. તમે જોઈ શકો છો એકદમ સીધી સિલાઈ, સ્લીવ્સથી લઈને નીચે સુધી પૂરેપૂરી સીધી સિલાઈ છે. હવે આપણે કમર જે માપી હતી, કમર આપણે કેટલી આવી છે એ ચેક કરી લઈએ. તો જે રીતના આપણે આ સાઈડનો ભાગ છોડવાનો છે, આઈની પટ્ટીનો ભાગ એક્સ્ટ્રા હોય છે એ છોડી દેવાનો હોય છે. આ તમે જોઈ શકો છો આપણને 34.5 જોતું હતું, 34.5 આપણું આવી ગયું છે. તો ફ્રેન્ડ્સ, ક્યારે પણ મેજરમેન્ટના બ્લાઉઝમાં કમર માપી હોય ત્યારે જે પણ આપણને જોતું હોય અને એક્સ્ટ્રા ઇંચ આવે એ માઇનસ કરી અને 4થી ડિવાઈડ કરી અને પછી તમે સિલાઈ મારો તો ક્યારે પણ ખોલવાનો વારો નથી આવતો. આ તમે જોઈ શકો છો બેવ સાઈડની સિલાઈ. દોરા કટ કરી લઉં ફ્રેન્ડ્સ. આ બેવ બાયની સિલાઈ તમે જોઈ શકો છો, બેવ સાઈડની સિલાઈ એકદમ જ સીધી અને એકદમ પરફેક્ટ આવી છે. ફ્રેન્ડ્સ, આશા છે કે વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ફ્રેન્ડ્સ, મળશું પાછા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી ટેક કેર, બાય બાય.